ઝાયડસ કેડિલાની ઝાયકોવ ડી વેક્સિન દેશમાં 15 સપ્ટેમ્બર સુધી થશે ઉપલબ્ધ. ઓક્ટોબર મહિનામાં રસીના 1 કરોડ ડોઝનું કરાશે ઉત્પાદન, જ્યારે ડિસેમ્બર મહિનાથી 3 થી 4 કરોડ ડોઝનું પ્રતિ મહિને થશે ઉત્પાદન. 12 વર્ષથી ઉપરના બાળકો પણ લઈ શકશે આ વેક્સિન. આ છે ડીએનએ આધારિત વિશ્વની પ્રથમ વેક્સિન, જેનું ભારતમાં થઈ રહ્યું છે નિર્માણ. રસીકરણ અભિયાન અને કોરોના ગાઈડલાઈનને પગલે દેશમાં ઘટી રહ્યું છે કોરોના સંક્રમણ. છેલ્લા 24 કલાકમાં નોંધાયા દેશમાં 34,457 નવા કેસ, જે ગત 151 દિવસોમાં છે સૌથી ઓછા દૈનિક કેસ. દેશમાં અત્યાર સુધીમાં 57,61,00,000થી વધુ લોકોનું કરવામાં આવ્યું રસીકરણ, તો ગુજરાતમાં કોરોનાના નવા 70 કેસ. અફઘાનિસ્તાનમાં તાલિબાને પોતાની સ્થિતિ મજબૂત કરવાનો પ્રયાસ કરતા અરાજકતા ભર્યો માહોલ. અહેવાલ મુજબ 3 જિલ્લા તાલિબાનના કબજાથી થયા મુક્ત. નાટોના વિદેશ મંત્રીઓએ તાલિબાનને આતંકવાદને સમર્થન આપવા અને માનવ અધિકારોના ઉલ્લંઘન બદલ આપી ચેતવણી, તો અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને કહ્યું અમેરિકી સૈનિકો પર હુમલો સાંખી નહીં લેવાય. જમ્મુ કાશ્મીરમાં અવંતીપુરામાં સેનાના જવાન અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, ભારતીય સેનાને મળી મોટી સફળતા. આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદના 3 આતંકીઓ ઠાર. નાગબેરન ત્રાલ વન વિસ્તારના ઊંચા પ્રદેશ પર થઈ અથડામણ, સેનાનું સર્ચ અભિયાન ચાલુ. સમગ્ર દેશમાં ભાજપની જન આશીર્વાદ યાત્રા યથાવત. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની આજે જૂનાગઢ, બોટાદ અને ભાવનગરમાં જન આશીર્વાદ યાત્રા, તો કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની આજે સરદાર, જસદણ અને અમરેલીમાં જન આશીર્વાદ યાત્રા, તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ઉત્તરાખંડમાં સૈનિકોના સન્માન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. અમદાવાદના આશ્રમ રોડ પર સ્થિત જીએસટી ભવનનું નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કર્યું ઉદ્ઘાટન. અંદાજિત 4 કરોડ રૂપિયાના ખર્ચે આધુનિક સુવિધાઓથી તૈયાર થયું છે જીએસટી ભવન. નવા બિલ્ડિંગમાં હાઇડ્રોલિક કાર પાર્કિંગ સહિતની છે અદ્યતન સુવિધાઓ. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું રાજ્યની જીએસટી અને વેટની આવકમાં થયો છે નોંધપાત્ર વધારો. દિલ્હી એનસીઆરમાં ગત રાત્રિથી ધોધમાર વરસાદ. સતત વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાથી વાહન વ્યવહાર ખોરવાયો. હરિયાણા, ઉત્તરપ્રદેશ અને રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી, તો ગુજરાતમાં પણ વરસાદી માહોલ. છેલ્લા 24 કલાકમાં સુરત, વલસાડ, તાપી અને ડાંગ પંથકમાં 1 ઇંચ જેટલો નોંધાયો વરસાદ. આવતીકાલે છે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન. બજારમાં જોવા મળી રહી છે રાખડીની છેલ્લી ઘડીની ખરીદી. અવનવી રાખડીઓ તેમજ મીઠાઈઓએ મહિલાઓમાં જમાવ્યું છે ભારે આકર્ષણ. તો બીજી તરફ રક્ષાબંધન પૂર્વે અમદાવાદમાં ખોખરા પોલીસ સ્ટેશનના જવાનોને વિદ્યાર્થીનીઓએ રાખડી બાંધીને પાઠવી રક્ષાબંધનની શુભેચ્છાઓ.